વોઇસ ઓફ અંકલેશ્વર ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું રીતિ પ્રજાપતિ. પ્રસ્તુત છે આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં 60,000ની રોકડ ભરેલ બેગની ઉઠાંતરી કરી ગઠિયાઓ ફરાર. અંકલેશ્વરની વચનામૃત સોસાયટીના એક બંધ મકાનમાં તસ્કરો ત્રાક્યા. સોના ચાંદીના દાગીના અને રોકડ મળી 5 લાખ ઉપરાંતની મત્તા પર હાથ ફેરો કરી ફરાર. ભરૂચના ગોલ્ડન બ્રિજ ઉપરથી અંકલેશ્વરના યુવાને નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે. અંકલેશ્વરના બાપુનગર વિસ્તારમાં રહેતો 23 વર્ષનો યુવાન વિજય વસાવા તેની બાઇક લઈને ગત મધ્ય રાત્રિએ ગોલ્ડન બ્રિજ પાસે આવ્યો હતો અને બાઇક પાર્ક કરીને તેણે નર્મદા નદીમાં મોતની છલાંગ લગાવી હતી. બનાવની જાણ થતાની સાથે જ પોલીસ અને ફાયર ફાઈટરોનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો. જોકે આજે બપોરે યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. યુવાને અંતિમવાદી પગલું શા માટે ભર્યું છે તેનું કારણ જાણી શકાયું નથી. અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં કારની પાછળ સીટ ઉપરથી 60,000ની રોકડ ભરેલ બેગની ઉઠાંતરી કરી ગઠિયાઓ ફરાર થઈ ગયા હતા. ભરૂચના જાડેશ્વરથી અંકલેશ્વરના સ્ટેશન વિસ્તારમાં આવેલી દેના બેંકમાંથી રૂપિયા 60,000ની રોકડ ઉપાડી પરત પોતાની અલ્ટો કારની પાછળની સીટ ઉપર રૂપિયા ભરેલ પાકીટ મૂકનાર જાડેશ્વરના રહીશ પૃથ્વીસિંહને પોતાની કારમાં પંક્ચર પડ્યું હોવાનું માલુમ પડતા તેઓએ કાર મોનાશ હોટલ પાસે ઊભી રાખી ટાયર બદલતા હતા. આ દરમિયાન કોઈ અજાણ્યા ગઠિયાઓ સિફતાઈપૂર્વક કારની પાછળની સીટ ઉપર મૂકેલ પાકીટ ઉઠાવી પલાયન થઈ ગયા હતા. આ અંગેની જાણ થતાં તેઓ એ નજીકમાં જ આવેલ પ્રતિમ પોલીસ ચોકી ઉપર જાણ કરતા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને તપાસ હાથ ધરી હતી. મોડેથી તેઓએ અંકલેશ્વર શહેર પોલીસ મથકે આ બનાવની ફરિયાદ દર્જ કરાવી હતી. કમનસીબે આ સમગ્ર ઘટના નજીકના કોઈ પણ સીસીટીવી કેમેરામાં કેદ થઈ શકી નહોતી. પૃથ્વીરાજ સિંહ નિર્મલ સિરાણા. અચ્છા, શું એક્ઝેક્ટલી શું બન્યું? હું જાડેશ્વરથી દેના બેંકમાં આવેલો અંકલેશ્વર. ત્યાંથી મેં પૈસા રૂપિયા 60,000 રોકડા ઉપાડ્યા અને ત્યાંથી નીકળ્યો તો મારી ગાડી 100 મીટર જેવી આગળ ચાલીને પંચર જેવું લાગ્યું. તો મેં ઉતરીને જોયું તો પંચર હતી. હું સ્ટેપની ચડાવતો હતો અને જેક ચડાવતો હતો એ દરમિયાન સામેના દરવાજાની પાછળ સીટની પાછળ 60,000 પડેલી બેગ મેં મૂકેલી હતી. તે બેગ પંચર કરીને મેં પાછું સ્પેર વ્હીલ મૂકવા ગયો પંચરવાળું, ત્યારે ન હતી. ત્યાર પછી આપણે શું કર્યું? ત્યાર પછી આપણે પ્રતિમ પોલીસ ચોકી પર જાણ કરી સાહેબને. સાહેબે સિટી પોલીસ સ્ટેશન મથકે FIR નોંધાવવા માટે જણાવેલી છે. તમે કોઈ મુવમેન્ટ એવી જોઈ કે કોણ કેટલા ઉંમરના લોકો હશે કે એવું કંઈક તમે જોયું ખરું કોઈને? ના, એવો કંઈ ખ્યાલ નહીં. હું સ્ટેપની એમ જ ચડાવવામાં જ હતો, ટાયર બદલવામાં હતો, એટલે મારું ધ્યાન નથી. આપની સાથે બીજું કોઈ હતું ખરું? મારી સાથે આ બીજો એક મારો મિત્ર હતો, તો એ ટાયર જેક ચડાવતો હતો અને હું ટાયરના બોલ્ટ ખોલતો. અંકલેશ્વર શહેરની વચનામૃત સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી કુલ 5,25,000ની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર પોલીસ તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર શહેરની વચનામૃત સોસાયટીમાં તસ્કરોએ એક બંધ મકાનને નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળીને કુલ રૂપિયા 5,25,000ની મત્તાની ચોરી કરી ફરાર થઈ જતા શહેર પોલીસે તપાસ હાથ ધરી છે. અંકલેશ્વર નગરમાં આવેલ વચનામૃત સોસાયટીમાં B32માં રહેતા જયદીપસિંહ ગોહિલ તેમના પરિવાર સાથે ગત તારીખ 9મીના રોજ મકાન બંધ કરી પરિવારજનો સાથે બહારગામ ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ તેમના મકાનને નિશાન બનાવી મુખ્ય દરવાજાનો નકુચો તોડી અંદર પ્રવેશી તિજોરીઓ તોડી સોના ચાંદીના દાગીના તેમજ 40,000 જેટલી રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આ અંગેની જાણ પડોશીએ જયદીપસિંહ ગોહિલને જાણ કરતા તેઓ દોડી આવ્યા હતા અને તપાસ કરતા તિજોરીમાંનો સામાન વેરવિખેર પડેલો હતો. તપાસ કરતા સોના ચાંદીના દાગીના અને 40,000 જેટલી રોકડ રકમ ગાયબ હતી. જયદીપસિંહ ગોહિલે તાત્કાલિક શહેર પોલીસ મથકમાં જાણ કરતા પોલીસ દોડી આવી હતી. તેઓએ 4,85,000ની કિંમતના સોના ચાંદીના દાગીના અને 40,000ની રોકડ મળી કુલ 5,25,000ની
ચોરી અંગે શહેર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે ગુનો નોંધી ચોરીનો ભેદ ઉકેલવા ડોગ સ્કોર અને એફએસએલની મદદ લીધી હતી. ગોહિલ, અમે તારીખ 9/11/2018 બપોરે 3:30 વાગે અમદાવાદ જવા નીકળેલા હતા. એ દરમિયાન અમે 13 તારીખે પાછા આવવાના હતા. અમારા પડોશીએ અમારા ઘરનો નકુચો તોડીને તાળું નીચે પડેલું જોયું એટલે અમને જાણ કરી. એટલે અમે તરત પરત આવ્યા ત્યારે અહીંયા ઘરે આવીને ચેક કર્યું તો ત્યારે ખબર પડી. તપાસ કરતાં અમારે લગભગ અંદાજે 14.5 તોલા જેવું સોનું અને 40,000 રૂપિયા રોકડાની ચોરી થઈ. ને પોલીસમાં જાણ કરી ને ડોગ સ્કોડવાળા આવી અને બધું કાર્યવાહી ચાલુ કરેલ છે. ભરૂચ જિલ્લામાં વસતા હજારો ઉત્તર ભારતીય સમાજના લોકોએ વિધિવત પૂજન અર્ચન કરી છઠ પૂજાની ઉજવણી કરી હતી. અંકલેશ્વર એક ઔદ્યોગિક વિસ્તાર હોવાને લીધે સમસ્ત દેશભરમાંથી અહીં રોજીરોટી મેળવવા માટે લોકો ઉમટે છે, જેમાં પૂર્વોત્તર રાજ્યોના લોકોની સંખ્યા સૌથી વધુ છે. અંકલેશ્વરમાં 25,000થી વધુ પરપ્રાંતિઓ પૂર્વોત્તરના છે, જેમના માટે દિવાળી પછીની છઠની પૂજાનું વિશેષ મહત્વ રહ્યું છે. ગતરોજ આ પરપ્રાંતિય પરિવારોએ શ્રદ્ધા અને હર્ષોલ્લાસભેર છઠ પૂજાની ઉજવણી કરી હતી. ઉત્તર ભારતીય લોકોએ ગળકોલ પાટિયા નર્મદા નદી રાજપીપળા ચોકડી ખાતે તળાવમાં સંધ્યા સ્નાન કર્યું હતું અને પૂજા કરી હતી. અંકલેશ્વર ખાતે કાર્યરત મા વિદ્યાવાસીની ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કોસંબળી ખાતે છઠ પૂજા નિમિત્તે વિશેષ પૂજા અર્ચના અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું, જેમાં ઉત્તર ભારતના 6 જેટલા પ્રખ્યાત ગાયકોએ ભજન કીર્તનની રમઝટ બોલાવી હતી. જોકે છઠ પૂજામાં નર્મદા નદી તેમજ કેનાલમાં પણ પાણીની અછતની અડચણ ઉત્તર ભારતીય સમાજને સહેવી પડી હતી. હજારો લોકો છઠ પૂજાની ઉજવણી વિધિવત કરી શકે એ માટે કેટલાક સ્થળે કૃત્રિમ જળાશયો અને કુંડ તૈયાર કરવામાં આવ્યા હતા. માતરમ ભારત માતા કી જય. છઠ પૂજા અમારા ઉત્તર ભારતીયોનો અત્યંત પવિત્ર મંગલકારી આ શુભ દિવસ. આવનારું સંવત 2075નું વર્ષ સમગ્ર ઉત્તર ભારતીયોને તન મન ધનથી ખૂબ સુખિયા રાખે એવી પ્રભુ ચરણે પ્રાર્થના. છઠ પૂજા એટલે ઉગતા સૂરજ અને ડૂબતા સૂરજની પૂજા કરવાનો આ પવિત્ર મંગલકારી દિવસ. 36 કલાકના ઉપવાસ એટલે કે ત્યાગ અને બલિદાનની ભાવના. એવા અમારા ઉત્તર ભારતીયો ખૂબ સુખમય શાંતિમય જીવન આવનારું સંવત 2075નું વર્ષ વિતાવે એવી પ્રભુ ચરણે પ્રાર્થના. વંદે માતરમ. ઉત્તર ભારતીય હમ લોગ હૈ કમ સે કમ 30 સાલ સે મેં છઠ વ્રત કરતી હું. છઠ પર સ્ત્રી મેં બહુ શક્તિ હૈ અપના જીસકો બેટા નહીં હોતે હૈ ઉસકો દેતી હૈ બચ્ચા બચ્ચે બાંધીન જો રહેતા હૈ ઉસકો બેટા બેટી દેતી હૈ છઠ માતા. બહુ મતલબ સુખ શાંતિ ઘર મેં હોતા હૈ છઠ. ભરૂચના નીલકંઠેશ્વર મહાદેવ નદીના કાંઠે સૂર્યોદયથી નિર્જલા વ્રત કરીને છઠ પૂજાની શરૂઆત કરી સૂર્ય અસ્ત સાથે જળકુંડ તેમજ જળ સ્ત્રોતમાં ખડે પગે રહીને પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. આ બાદ સવારે સૂર્યોદયની પૂજા કરીને નવા વસ્ત્રો પરિધાન કરી પરંપરાગત રીતે ઉત્સવની ભારે શ્રદ્ધા અને આસ્થા સાથે ઉજવણી કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે ઉત્તર ભારતમાં દિવાળી કરતાં વધુ મહત્વ છઠ પૂજાનું હોય છે. ભરૂચના નીલકંઠેશ્વર ઘાટ ઉપર તંત્ર દ્વારા છઠ પૂજાના ઉત્સવમાં ખલેલ ન પહોંચે તે માટે અગાઉથી તૈયારી આરંભી દેવામાં આવી હતી, જે બાબતે ઉત્તર ભારતીય સમાજના અગ્રણીઓએ પ્રશાસનનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. મેરું નામ શ્વેતા સિંઘ હૈ. છઠ પર્વ પૂરી પરિવાર કે સાથ મનાયા જાતા હૈ.
इस दिन हम लोग जो छठ पूजा रहता है वो फास्ट रहता है और कल जाके वो फास्ट पूरा होगा। कल सुबह वापस हमें नदी के घाट पे आना पड़ेगा और ये फास्ट कंप्लीट होगा। पूरा परिवार एक साथ आके हम लोग ये छठ पूजा मनाते हैं। छठ पूजा हम लोग बच्चे और अपने बड़े के लिए करते हैं और ये बहुत धूमधाम से हम लोग मनाते रहते हैं क्योंकि इसमें सभी फल फ्रूट और नए कपड़े होते हैं कि आप 5 रुपये के पहने हो या 5,000 के पहने, ये अपने परंपरा है, सदियों से जो आ रहे हैं। 24 कलाक અને 365 દિવસ ધમધમતી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં પાંચમ પછી પણ હજુ વેકેશનનો જ માહોલ જોવા મળી રહ્યો છે। અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતમાં 1200થી વધુ એકમો પૈકી મોટાભાગના ઉદ્યોગપતિઓ ઉત્તર ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના છે। દિવાળી પૂર્વે જ તેઓ પરિવારજન સાથે આ મહાપર્વની ઉજવણી કરવા માટે માદરે વતન રવાના થઈ જાય છે। આખું વર્ષ ઉદ્યોગોના ધમધમાટ વચ્ચે વિતાવતા ઉદ્યોગ સંચાલકો દિવાળી વખતે અચૂક વતન ભણી જ દોટ મૂકે છે, તો બીજી તરફ વસાહતમાં કામ કરતા હજારો કામદારો પૈકી પણ મોટાભાગના કામદારો અન્ય રાજ્ય કે શહેર ગ્રામ્ય વિસ્તારના હોવાથી તેઓ પણ રવાના થાય છે। વળી ઉત્તર ભારતીય સમાજના કામદારો માટે છઠ પૂજાનું અનન્ય મહત્વ હોવાથી તેઓ પણ દિવાળી વખતે ઉત્તર પ્રદેશ બિહાર સ્થિત પોતાના વતનમાં જવા માટે નીકળી જાય છે। આ પરિસ્થિતિને લઈને ઉદ્યોગો હાલ સુમસાન બની ગયા છે। લાભ પચમ બાદ છઠના દિવસે પણ ઉદ્યોગો શરૂ થયા ન હતા। વળી શાળાઓમાં હજુ વેકેશન ચાલી રહ્યું હોવાથી પણ બહાર ફરવા ગયેલા ઉદ્યોગપતિઓ કે મધ્યમવર્ગીય પરિવારો હજુ પરત આવ્યા નથી। યંત્રો મશીનોથી સદાય ધમધમતી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના ઉદ્યોગોમાં હજુ આ સપ્તાહ પૂરતો રજાનો માહોલ રહેશે તેમ લાગી રહ્યું છે। લઈશું હવે નાનકડો વિરામ, વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો। ઉદ્યોગ નગરી અંકલેશ્વર બની છે ઉત્સવ નગરી। અંકલેશ્વર જીઆરડીસીના જલધારા ચોકડી વિસ્તારમાં દેશના તમામ પ્રાંતના વેશ પરિવેશનો અખૂટ ખજાનો એટલે અરાવલી ઉત્સવ। રેડીમેડ વસ્ત્રોથી માંડીને જીવન જરૂરિયાતની તમામ નાની મોટી ચીજ વસ્તુઓ એક જ જગ્યાએ મેળવો, અરાવલી ઉત્સવ। મેગા સેલ જે અહીં છે તે બીજે ક્યાંય નહીં મળે। મહારાષ્ટ્ર, રાજસ્થાન, સાઉથ ઇન્ડિયા, હરિયાણા, કલકત્તા તેમજ ભાતીગઢ ગુજરાત સૌરાષ્ટ્રના વેશ પહેરવેશનો ભવ્યાતિ ભવ્ય સેલ। ન કેવળ વસ્ત્રો પરંતુ ક્રોકરી આઇટમથી માંડીને પરંપરાગત ફર્નિચર, ગિફ્ટ આઇટમથી માંડીને જીવન જરૂરિયાતની તમામ ચીજ વસ્તુઓ તદ્દન કિફાયતી દરે, જેમ કે સહારનપુરના લાકડાનું ફર્નિચર, મુંબઈ, મેરઠ, કલકત્તા અને રાજસ્થાની રેડીમેડ ગાર્મેન્ટની વિશાળ શ્રેણી, કલકત્તા, કાશ્મીર, ઢાકાની સિલ્ક સાડીઓ તો મેરઠની કોટન ખાદીના જેન્ટ્સવેર, જયપુરની પ્રખ્યાત લાખની બંગડીઓ તો બગસરાની ગોલ્ડ જ્વેલરીઓ, હરિયાણાની હેન્ડલૂમ વેરાયટીઓ તો પંજાબની મોજડી અને લેડીઝ જૂતી, આ ઉપરાંત અવનવી ગિફ્ટ આઇટમો, પૂજાને લગતી સામગ્રીઓ તેમજ જયપુરના પ્રખ્યાત મુખવાસની મહેક, એક જ સ્થળે લગભગ 10,000 જેટલી આઇટમોનો ખજાનો એટલે અરાવલી ઉત્સવ। એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે। આજે જ મુલાકાત લો અને દિવાળીની ખરીદીને યાદગાર બનાવી દો। અરાવલી ઉત્સવ જલધારા ચોકડી પાસે પટેલ સમાજની વાડીની બાજુમાં જીઆઈડીસી અંકલેશ્વર। વિશ્વસનીયતાનો પર્યાય એટલે ઓમ સોનારા જ્વેલર્સ। અંકલેશ્વરના જ્વેલરી જગતમાં 100 ટચનું સોનું એટલે ઓમ સોનારા જ્વેલર્સ। અંકલેશ્વર નગરના હાર્દ સમાજ ચૌટા બજારમાં વર્ષોથી આકર્ષક અને અદ્યતન સોના ચાંદીના દાગીના બનાવનાર જ્વેલર્સ એટલે ઓમ સોનારા જ્વેલર્સ। આપના માંગલિક પ્રસંગોને સજાવો એકમેકથી ચડિયાતા સોના ચાંદીના દાગીના વડે, કિફાયતી દર અને ઓછી મજૂરી, મંગલસૂત્રથી માંડીને વેટિંગ, બ્રેસલેટ, લકી, કડી, કડલા, બાજુબંધ, નથણી, હીરાના સેટ, ગૃહોના નંગ સાથેની વીટીની વિશાળ શ્રેણી ઉપલબ્ધ, તેમજ
આપની પસંદગીની ડિઝાઇનથી દાગીના બનાવનાર. ઓમ સોનારા જ્વેલર્સ, માર્કંડેશ્વર મંદિરની સામે, ચૌટા બજાર, અંકલેશ્વર. મોબાઈલ નંબર 95175689. ઓમ સોનારા જ્વેલર્સ. સાઈ કલેક્શન, અંકલેશ્વર જીઆઈડીસીના હાર્દ સમા 500 ક્વાર્ટર રોડ ઉપર રેડીમેડ ગાર્મેન્ટનું અનોખું અને એક્સક્લુઝિવ કલેક્શન એટલે સાઈ કલેક્શન. સાઈ કલેક્શન આપના પ્રસંગો માટે શ્રેષ્ઠ કલેક્શન એટલે સાઈ કલેક્શન, જ્યાં આપ મેળવી શકશો પેન અમેરિકન બ્રાન્ડના ફોર્મલ શર્ટ, ઉપરાંત જીન્સ પેન્ટ, કોટન પેન્ટ, ફોર્મલ પેન્ટ, કેઝ્યુઅલ શર્ટ, ફેમિલી શર્ટ, પાર્ટી શર્ટ, ટ્રેક પેન્ટ, હોઝિયરી, ટી શર્ટ, કેપ્રી તેમજ અન્ય ગાર્મેન્ટ આઇટમ્સ. કિડ્સ વેરમાં સેટ, ટોપ, લેગિન્સ, સ્કર્ટ, ફેન્સી ફ્રોક, ટી શર્ટ, બાબા સૂટ, કેપ્રી જીન્સ, કોટન પેન્ટ શર્ટ, ટી શર્ટ સહિત કિડ્સ વેરની તમામ આઇટમની વિશાળ શ્રેણી. તદુપરાંત લેડીઝ તેમજ જેન્ટ્સ માટે અંડર ગાર્મેન્ટ્સની તમામ બ્રાન્ડેડ આઇટમ. સાઈ કલેક્શન એટલે કિફાયતી દામ, વિશ્વસનીય નામ. સાઈ કલેક્શન, શોપ નંબર 5, ગણેશ આર્કેડ, 500 ક્વાર્ટર્સની સામે, સરદાર પાર્ક નજીક, જીઆઈડીસી, અંકલેશ્વર. મોબાઈલ નંબર 9970981880. સાઈ કલેક્શન. નારીના લાવણ્ય અને સુંદરતાને નિખારે એવો આકર્ષક અને અદ્ભુત જ્વેલરીનો શોરૂમ એટલે સુવર્ણ મંદિર જ્વેલર્સ. અંકલેશ્વર નગરમાં જ્વેલરી ક્ષેત્રે વિશ્વસનીય અને અગ્રેસર જ્વેલર્સ એટલે સુવર્ણ મંદિર જ્વેલર્સ, ચૌટા બજાર, અંકલેશ્વર શહેર, જ્યાં આપ નિહાળી શકશો બેનમૂન સોના ચાંદીના દાગીનાઓની વિશાળ શ્રેણી, કિફાયતી દામ અને શ્રેષ્ઠ મજૂરી કામ, વિશ્વસનીય અને 24 કેરેટ નામ એટલે સુવર્ણ મંદિર જ્વેલર્સ. અમારે ત્યાં એક એકથી ચડિયાતી ગળામણના દાગીનાઓની અદ્ભુત શ્રેણી, જે અહીં જોવા મળશે તે બીજે ક્યાંય નહીં મળે. આપના માંગલિક પ્રસંગો કે ધાર્મિક પર્વ જેવા કે ધનતેરસ, પુષ્ય નક્ષત્ર, લગ્ન પ્રસંગ કે લૌકિક વ્યવહારો સંબંધી તમામ દાગીનાઓ ઉપરાંત ચાંદીની મૂર્તિ, ચાંદીના સિક્કા, ચાંદીની લગડી અમારે ત્યાં હાજર સ્ટોકમાં ઉપલબ્ધ. સુવર્ણ મંદિર જ્વેલર્સ, ચૌટા બજાર, અંકલેશ્વર. જાણીતા જ્વેલર્સ વિનોદભાઈ સોની. મોબાઈલ નંબર 9895099800. ભરૂચના LCB PI તરડેને ગુજરાત રાજ્યનો ઈ કોપ ઓફ ધી મંથ એવોર્ડ તથા સાયબર સેલના પોલીસ કોન્સ્ટેબલ મલ્કેશ ગોહિલને સતત ત્રીજી વાર ગુજરાત રાજ્યનો સાયબર કેપ ઓફ ધી મંથનો એવોર્ડ મળ્યો છે. ગુજરાત રાજ્યમાં ઈ ગુજકોપ એપ્લિકેશનના ઉપયોગથી ગુનો ઉકેલવાની તથા સાયબર ક્રાઇમ ડિટેક્શન પ્રિવેન્શન અવેરનેસની પરિણામલક્ષી તપાસના પ્રોત્સાહન આપવાના હેતુથી રાજ્યના પોલીસ અધિકારી કર્મચારીને ઈ કોપ એવોર્ડ તથા સાયબર કોપ ઓફ મંથનો એવોર્ડ આપવાનું નક્કી કરવામાં આવ્યું છે. રાજ્યભરના જિલ્લાઓ અને શાખાઓની ઈ ગુજકોપ એપ્લિકેશનના ઉપયોગથી ગુનો ઉકેલવાની કામગીરીની માહિતી તથા સાયબર ક્રાઇમ લગતી કામગીરી ચકાસતા સ્ટેટ એમ્પાવર્ડ કમિટી દ્વારા ભરૂચ LCB તથા સાયબર ક્રાઇમ શાખાના ગુનાઓની પરિણામલક્ષી કામગીરી કરવા બદલ ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક રાજેન્દ્રસિંહ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ કાર્યરત LCB શાખાના PISC તરડેને ઈ કોપ ઓફ ધ મંથ એવોર્ડ તથા સાયબર ક્રાઇમ સેલના પોલીસ કોન્સ્ટેબલ મલ્કેશ કુમાર રામસિંહ ગોહિલને રાજ્યમાં સાયબર ક્રાઇમની ગુનાની પરિણામલક્ષી શ્રેષ્ઠ કામગીરી બદલ સતત ત્રીજી વાર સાયબર કોપ એવોર્ડ માટે પસંદગી કરવામાં આવી છે.
તારીખ 12/11/2018 ના રોજ ગાંધીનગર ખાતે આ બંને પોલીસ કર્મીઓને રાજ્યના પોલીસ અધિક્ષકના વરદ હસ્તે એવોર્ડ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. અંકલેશ્વર નેશનલ હાઈવે ઉપર આવેલા નર્મદા ગેટ હોટલ નજીક બાઇક સવાર પિતા પુત્રને અજાણ્યા વાહન ચાલકે ટક્કર મારતા ટૂંકી સારવાર દરમિયાન પિતાનું કરુણ મોત નીપજ્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી માં 500 ક્વાર્ટર્સ ખાતે રહેતા વજુભાઈ રણછોડભાઈ રાઠોડ તથા તેઓનો પુત્ર નિલેશ વજુભાઈ રાઠોડ મોટરસાયકલ લઈને અંકલેશ્વર નેશનલ હાઈવે નંબર 8 સ્થિત નર્મદા ગેટ હોટલ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે દરમિયાન પૂરપાટ ધસી આવેલ અજાણ્યા વાહને બાઇકને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં બાઇક સવાર પિતા પુત્રને ગંભીર ઇજાઓ પહોંચતા તેઓને તાત્કાલિક સારવાર અર્થે અંકલેશ્વરની ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ટૂંકી સારવાર બાદ વજુભાઈ રાઠોડનું ગંભીર ઇજાઓને કારણે કરુણ મોત નીપજ્યું હતું, જ્યારે પુત્ર નિલેશ રાઠોડની સારવાર ચાલી રહી છે. બનાવ અંગે શહેર પોલીસે અકસ્માત અંગેનો ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી છે. ભરૂચના કસાક વિસ્તાર સ્થિત જલારામ મંદિર ખાતે પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની 219મી જન્મજયંતિ મહોત્સવની ઉજવણી કરાઈ હતી. જલારામ બાપાનો જન્મદિવસ કે જન્મજયંતિ કારતક સુદ સાતમના દિવસે ઉજવવામાં આવે છે. દિવાળી પછી સાતમના દિવસે આ ઉત્સવ આવે છે. આ દિવસે જલારામ બાપાના ભક્તો કે ભક્ત સમૂહો પ્રસાદ સ્વરૂપે લોકોને ભોજન ખવડાવે છે. આ દિવસે વીરપુર ધામ ખાતે મોટો મેળો ભરાય છે. આજના દિવસે અહીં જલારામ બાપાના દર્શન માટે ખીચડી અને બુંદી ગાંઠિયાનો પ્રસાદ લેવા ભક્તોનો ધસારો થાય છે. આજરોજ જલારામ જયંતિ નિમિત્તે ભરૂચના કસક વિસ્તાર સ્થિત જલારામ મંદિર ખાતે પૂજ્ય સંત શ્રી જલારામ બાપાની 219મી જન્મજયંતિ મહોત્સવની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. સમગ્ર જન્મજયંતિ મહોત્સવ દરમિયાન મહાઆરતી, પાદુકા દર્શન અને મહાપ્રસાદીનો લાભ મોટી સંખ્યામાં ભક્તજનોએ ઉઠાવ્યો હતો. ભરૂચ શહેર કોંગ્રેસ દ્વારા કોંગ્રેસ ઓફિસે જવાહરલાલ નહેરુની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આજે 14 નવેમ્બર જવાહરલાલ નહેરુનો જન્મદિવસ. જવાહરલાલ નહેરુ ભારત દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી તરીકે ઓળખાય છે, ત્યારે એક મોટા નેતા તરીકે તો ખરા પણ બાળકોમાં પણ ચાચાના હુલામણા નામે તેઓ ઓળખાતા થયા છે. ત્યારે ગુજરાતની જીવાદોરી સમાન સરદાર ડેમની નીવ પણ જવાહરલાલ નહેરુએ મૂકી હતી. તેવા દીર્ઘદ્રષ્ટા એવા જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નહેરુજીને પુષ્પાંજલિ અર્પી હતી, જેમાં ભરૂચ કોંગ્રેસના પરિમલસિંહ રાણા, સંદીપ મંગળોલા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સ્વતંત્ર ભારતના પ્રથમ વડાપ્રધાન સ્વર્ગસ્થ જવાહરલાલ નહેરુજીના જન્મજયંતિના પ્રસંગે આજે અહીંયા કોંગ્રેસ કાર્યાલય ખાતે એમને પુષ્પાંજલિ અર્પણ કરી. પંડિત જવાહરલાલ નહેરુજીનો ગુજરાત સાથેનો પણ ખૂબ અતૂટ નાતો છે, અને આપણે સૌ જાણીએ છીએ એમ સરદાર સરોવર ડેમ એ પણ એમના કાર્યકાળ દરમિયાન ગુજરાતને ભેટમાં મળેલો છે. ખેડૂતોના હમદર્દ અને જ્યારે આઝાદી પછી ભારતની અંદર આર્થિક કટોકટી હતી, ઔદ્યોગિક રીતે પણ દેશ ખૂબ પાછળ હતો, એવા સંજોગોની અંદર એમણે ધૂળા સંભાળીને દેશને પ્રગતિના પંથે લઈ જઈને આજે એક નવી દિશા અને નવા આયામ એમના
જવાહરલાલ નહેરુજીના કાર્યકાળ દરમિયાન નંખાયા છે અને એના મીઠા ફળો આજે આપણે ચાખી રહેલા છે. બાળકોના પણ ખૂબ પ્રિય એવા પંડિત જવાહરલાલ નહેરુજીના જન્મ દિવસે 12 દિવસ તરીકે પણ એને ઉજવવામાં આવે છે ત્યારે સમગ્ર ભારત વર્ષના લોકોને આજનો આજે એમનો જન્મદિવસ છે એ જન્મદિવસ ગૌરવપૂર્ણ રીતે સૌ ઉજવે છે. પંડિત જવાહરલાલ નહેરુજીના જે સ્વપ્ન હતા સ્વતંત્ર ભારતના એ સ્વપ્નો સાકાર થશે તો જ સાચી શ્રદ્ધાંજલિ આપેલી ગણાશે. આ સાથે આજના સમાચાર અહીં સમાપ્ત કરીએ. તરોતાજા સમાચારો સાથે આવતીકાલે પુનઃ મળીશું. ત્યાં સુધી રજા આપશો. હેવ અ સેફ એન્ડ પ્લેઝન્ટ ટાઈમ.